गुड आफ्टरनून गुजरात न्यूज साथे हूँ शपीनल यादव बात कर रही हूँ समाचारों की। पहला नजर करिए मुख्य हेडलाइंस पर। गुजरात में राशन आपता 70,000 दुकानदारों हड़ताल पर उतरिया, सरकारे आपेलू वचन न पाड्यू। दिवाळी पहला मोंघवारी मोटो झटको, कॉमर्शियल एलपीजी सिलिंडर भाव में तुरती वधारो। डूंगी भाव होता गृहिणी बजेट खुरवायू, भाव प्रति किलो रूपया 60-70 पर पहुंचे। अमदावाद इस्कॉन ब्रिज अकस्मात मामलो, आरोपी तथ्यना पिता प्रज्ञेश पटेल ने मळ्या शर्ती जामीन, गुजरात हाईकोर्टे शर्ती जामीन कर्या मंजूर। हरियाणा सोडपुर गाम में आरोग्य कर्मियों चालू नौकरी मस्ती में जोवा मळ्या, वर्तन ना मल्टीपर्पज हेल्थ वर्कर कर्मचारी निशानी हालत में कर्यो अशोभनीय वर्तन। बात करिए विगतवार समाचारों की, त्यारे सौथी पहला बात करिए खेड़ानी, तो खास करीने अत्यारे समाचारों में आगर जारे बात करवामां आवे तो खेड़ा में नड़ियादना सोडपुर गामनो जे बनाव सामे आवी रह्यो छे, आरोग्य कर्मीओ चालू नौकरीए फूल मस्ती में जोवा मळ्या छे। प्राथमिक आरोग्य केन्द्र मोहणे तेलना कर्मीओ नशानी हालत में जोवा मळ्या छे, चालू नौकरीए अशोभनीय वर्तन करता वीडियो में कैद थया छे। वर्तरणना मल्टीपर्पज हेल्थ वर्कर कर्मचारी होवानुं खुल्यु छे अने नड़ियाद तालुकाना विविध आरोग्य केन्द्रमां तेओ फरज बजावे छे। तमाम सरकारी नौकरी करता परमनंट कर्मचारी होवानुं सामे आव्युं छे, आ समग्र वीडियो सामे आव्यो छे। खेड़ाना नड़ियाद सोडपुर गामनो बनाव सामे आव्यो छे, आरोग्य कर्मीओ चालू नौकरीए फूल मस्तीमां जोवा मळ्या छे अने प्राथमिक आरोग्य केन्द्र मोहडेलना कर्मीओ नशानी हालतमां जोवा मळ्या छे। चालू नौकरीए नशानी हालत में अशोभनीय वर्तन करता वीडियो में कैद थे। वर्तरणना मल्टीपर्पज हेल्थ वर्कर कर्मचारी है कि जो चालू नौकरी नशानी हालत में दूर जोवा मळ्या छे, एनी साथे फूल मस्ती में अने जयरे चालू नौकरी होने तेरे आरोग्य कर्मी हो तेरे एमनी जवाबदारी केटली वधी जती हो, तमाम जवाबदारी ने भूली ने फूल मौज करता जोवा मळ्या छे। नड़ियाद तालुकाना विविध आरोग्य केन्द्र में तेओ फरज बजावे छे। तमाम सरकारी नौकरी करता परमनंट कर्मचारी होवानुं सामे आव्युं छे अने आ वीडियो अत्यारे जोई शकाय छे कि कई रीते तेओ चालू नौकरी नशानी हालतमां जोवा मळ्या छे, फूल मस्तीमां जोवा मळी रह्या छे। प्राथमिक आरोग्य केन्द्र मोहडेलना आ कर्मीओ छे कि जे नशानी हालतमां आ वीडियोमां कैद थया छे। आज अंगे वधु विगत आपवा माटे मारी साथे जोडाई गया छे अमारा संवाददाता चिराग पटेल जी। चिराग, जे वीडियो सामे आवी रह्यो छे, जाणवा मळी रह्यो छे नड़ियादना सोडपुर गामना आरोग्य कर्मीओ छे के जे नशાની હાલતમાં દૂધ જોવા મળ્યા છે, શું છે સમગ્ર વિગત આપની પાસે? જી ચોક્કસ, કે આજે આરોગ્ય કર્મચારીનો જે વિડિયો વાયરલ થયો છે એ 27 સપ્ટેમ્બરનો જાણવા મળ્યું છે, જે मॉडल प्राथमिक शाला आरोग्य केंद्र कर्मचारी मस्ती करता था, विभत्स करता था, वीडियो वायरल थयो छे। जिला पंचायत आरोग्य अधिकारी डीडीओ ने ध्यान में आता बधा ज कर्मचारी ने बोलावी जोड़े पगला लेवानी तजवीज हाथ धरी छे। जी समग्र विगत आपवा बदल आपनो खूब खूब धन्यवाद। तो तमाम जे कर्मचारी वीडियो में सामे आव्या छे तेमना विरुद्ध पगला भरवानी मांग करवामां आवी छे अने एनी साथे ज जे रीते आ तमाम जे आरोग्य कर्मीओ छे तेमनी शुं जवाबदारी होय छे ते तेमने समझावी जोईए, ए प्रकारनी मांगणी पण सामे आवी छे। अशोभनीय वर्तन करता आ वीडियो तेमनो सामे आव्यो छे। આજથી રેસનિંગની હજારો દુકાનો હડતાળ પર જોવા મળી રહી છે, અચાન દુકાનદારો આજે હડતાળ પર ઉતર્યા છે।
આજથી રેશનિંગની દુકાનદારો જે હડતાળ પર ઉતરી રહ્યા છે. પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. રેશનિંગના દુકાનદારોની હડતાળને લઈને મહત્વની બેઠક કરવામાં આવી છે. વિભાગના સચિવ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠક બાદ કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું છે. સંચાલકોની તમામ માંગ પૂરી કરી છે. કુંવરજી બાવળિયાએ જણાવ્યું છે કે તમામ માંગો છે તે પૂર્ણ કરી છે અને રેશનિંગ દુકાનદારોનું માનવું છે કે સરકારે જે વચન આપ્યું હતું તે નથી પાડ્યું, તેના લીધે તેમના દ્વારા આ હડતાળ કરવામાં આવી રહી છે. તો આજથી રેશનિંગ દુકાનદારો હડતાળ પર ઉતર્યા છે. દુકાનદારો હડતાળ પર ઉતર્યા છે તો પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં આ અંગે લઈને બેઠક કરવામાં આવી છે. બેઠક બાદ કુંવરજી બાવળિયાએ નિવેદન આપ્યું છે કે સંચાલકોની તમામ માંગ પૂરી કરવામાં આવી છે. દુકાનદારોનું કહેવું છે કે સરકારે જે વચન આપ્યું હતું તે નથી પાડવામાં આવ્યું અને એટલા જ માટે તમને જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તેને લઈને અત્યારે તેઓ હડતાળમાં ઉતર્યા છે. રેશનિંગના દુકાનદારોની હડતાળને લઈને મહત્વની બેઠક પણ યોજાઈ છે. આજથી રેશનિંગ દુકાનદારો હડતાળ પર જોવા મળ્યા છે. વિવિધ માંગણીઓને લઈને દુકાનદારો હાલ હડતાળ પર ઉતર્યા છે. તો કુંવરજી બાવળિયા તમામ જે અત્યારે તમામ દુકાનદારો જે હડતાળ પર ઉતર્યા છે તેમને લઈને તમને બેઠક કરી હતી, પરંતુ ત્યારબાદ તેમણે નિવેદન આપ્યું છે કે સંચાલકોની તમામ માંગ જે છે તે પૂરી કરવામાં આવી છે. વિભાગના સચિવ સહિતના અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા છે. તો રેશનિંગ દુકાનદારોની હડતાળને લઈને મહત્વની બેઠક કરવામાં આવી હતી. પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી. બેઠક બાદ કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું છે. સંચાલકોની તમામ માંગ પૂરી કરવામાં આવી છે, પરંતુ આજથી જ્યારે રેશનિંગ દુકાનદારો હડતાળ પર જોવા મળ્યા છે તેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડશે. કારણ કે જે તમામ ગરીબ લોકો કે જે રેશનિંગ દુકાનોથી અનાજ લેતા હોય છે તે દુકાનોમાં હડતાળ છે, જેથી કરીને આજે તમામ જે લોકો છે જે મધ્યમ વર્ગીય લોકો કે જે રેશનિંગ દુકાનોમાંથી અનાજ લેતા લોકો તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમે છેલ્લા બે દિવસથી દિવાળીના તહેવારોના સમય દરમિયાન વિતરણ ઠપ કરશે એવા અખબારોના માધ્યમથી સમાચારો પ્રસિદ્ધ કરે છે. અમે રાજ્ય સરકારે ઓક્ટોબર મહિનામાં જ જે એનએફએસના કાર્ડ ધારકો છે, અંત્યોદય અને એનએફએસના કાર્ડ ધારકોને 1 કિલોગ્રામ તેલ અને 1 કિલોગ્રામ ખાંડ જેનું વિતરણ અમે આગોતરું ઓક્ટોબર મહિનામાં ગત મહિનામાં કરી દીધું છે. આજથી નવેમ્બર મહિનાની જ્યારે શરૂઆત થાય છે ત્યારે એના માટેનું પણ દરેક દુકાન ધારકો સુધી અમે માલ એટલે જથ્થો પહોંચાડાવી દીધો છે અને એના ભાગરૂપે લગભગ મોટા ભાગના દિવાળીના આગોતરા આયોજનના ભાગરૂપે દુકાનધારકો તરફથી પણ કાર્ડ હોલ્ડરોને તેલ અને ખાંડનો જથ્થો મળી ગયો છે. ત્યારે કોઈ કુટુંબોએ અથવા તો લોકોએ આ જથ્થાની બાબતે નહીં મળે એવી ચિંતા કરવાનો કોઈ પ્રશ્ન નથી. અગાઉ પણ જ્યારે આ સસ્તાનાથી દુકાનધારકોના પ્રતિનિધિઓ જેઓ અમારા અધિકારીઓ સાથે સમાધાન કરીને જે એમની માંગણીઓ હતી એ વ્યાજબી માંગણીઓને અનુસંધાને સમાધાન થયું. એ એસોસિએશનના પ્રમુખ એના અન્ય પ્રતિનિધિઓ સાથે બેસીને જે નિર્ણય થયો એમને સ્વીકાર્યો, એમને નિવેદન પણ આપ્યું, એમને પ્રેસ મીડિયાની સામે એમની જે માંગણીઓ છે એમને સંતોષાય છે એવી વાત પણ કબૂલી. પછી એમના અંદરોઅંદરના કોઈ વાંધાને વિવાદને કારણે ફરી પાછા આ અલગથી આ વખતે અલ્ટિમેટમ આપવાની વાત પેપરના પ્રેસના માધ્યમથી એમને મળ્યું છે. હકીકતમાં અમારી પાસે કોઈ રજૂઆત આ અંગે લઈને આવ્યા નથી અને હવે તો જે કંઈ વ્યાજબી વાત હોય તો એના માટે રાજ્ય સરકારનું મન પણ ખુલ્લું છે. પણ તેમ છતાં અમે કદાચ આ બાબતમાં એવું લાગશે તો અમે વૈકલ્પિક વ્યવસ્થા પણ રાજ્ય સરકારે વિચારી રાખી છે
કે એનો જથ્થો ત્યાં સુધી પહોંચે અને કઈ રીતે પહોંચાડવો એની વૈકલ્પિક વ્યવસ્થા પણ અમે વિચારી રાખી છે. જ્યારે સમાધાન થયું પછી ખાસ કરીને જે 20,000ની મર્યાદામાં જે કમિશન આપવાનું હતું એમાંથી અમે અમદાવાદ શહેરમાં 201 દુકાન ધારકોને 24 લાખ જેટલું કમિશન આ ઓક્ટોબર મહિનામાં આ ઘટતું કમિશન જે આપવાનું છે એ આપ્યું છે. એ પ્રમાણે બીજા જિલ્લાની વાત કરું તો બનાસકાંઠાની અંદર પણ 17 લાખ જેટલું 193 દુકાન ધારકોને આપ્યું છે. ભરૂચમાં 186 દુકાન ધારકોને 18.39 લાખ જેટલું કમિશન આપી દીધું છે અને રાજકોટ જિલ્લામાં પણ 17.62 લાખ 150 દુકાન ધારકોને. આમ દરેક મોટાભાગના બધા જ આખા જ રાજ્યમાં બધા જિલ્લા વાઇઝ અમે આ કમિશન કુલ 3.5 કરોડ જેટલું આ ઘટતું જે કમિશન હતું એ અમે 20,000ની મર્યાદામાં આપ્યું છે. એમ છતાં જો એમને કાંઈ નાનો મોટો પ્રશ્ન ઇસ્યુ હોય તો વ્યાજની વાત હશે તો પછી પણ એ અમારી પાસે લઈ આવી શકે છે. મન સરકારનું ખુલ્લું છે. અમે આજે હું 34 જિલ્લાઓની અંદર મારી પાસે બધી વિગતો સાથેનું જે કમિશન કયા જિલ્લામાં કેટલી દુકાન ધારકોને કેટલું ચૂકવાનું એના આંકડાઓ મારી પાસે મોજૂદ છે. એક પણ જિલ્લો એવો નથી જેને કમિશન અમે ચૂકવું ન હોય. એની માંગણી જે કહે છે 300 કાર્ડને ધ્યાનમાં રાખીને જે તે વખતે સમાધાન થયું એ વખતે 300 કાર્ડ ધ્યાનમાં રાખીને જ આ સમાધાન થયું છે. હવે માંગણી એમની જુદી થાય છે કે હવે બધા જ કાર્ડ ધારકોને તમે અમને આપો. તો આ તો લોકોના પ્રજાના પૈસા છે અને એ લોકો પણ મેં આપને કહ્યું ને તેમ જે કંઈ અમે નક્કી કરેલી ગાઈડલાઈન પ્રમાણે દુકાનો કઈ રીતે ચલાવે છે અમે જાણીએ છીએ, લોકો પ્રજા જાણે છે. એટલે અમે પણ આવતા દિવસોમાં જે રીતે નક્કી થયું છે એ પ્રમાણે હજુ કમિશનમાં કોઈ અમારી આનાકાની છે જ નહીં. રાજ્ય સરકારની કમિશન તો જે કાંઈ નક્કી થયું 300 કાર્ડને ધ્યાનમાં રાખીને એ આપણે કમિશન આપ્યું છે અને હજુ પણ જ્યારે જ્યારે આપવાનું થશે એ પ્રમાણે આપશું. હા, અમે વૈકલ્પિક વ્યવસ્થા બધાનું તો ગ્રામ્ય કક્ષાએ અને શહેરી અર્બન વિસ્તારની અંદર પણ એનજીઓ સંસ્થાઓ ઘણી બધી કામ કરે છે, ક્યાંક સહકારી સંસ્થાઓ કામ કરે છે, ક્યાંક દૂધ મંડળીઓ કામ કરે છે. આ બધાની સાથેની અમે વ્યવસ્થાઓ મિટિંગો કરી લીધી છે, એનો સંપર્કમાં છીએ અને આ સાંજ સુધીમાં બધો ડેટા અમે અર્બનમાંથી અને ગ્રામ્ય વિસ્તારમાંથી સાંજ સુધીમાં વૈકલ્પિક વ્યવસ્થાની અમારી પાસે આવી જવાનું છે. એટલે જો આમાં કોઈ વધારે પડતું રાજ્ય સરકારને બદનામ કરવાનો અથવા તો નાક દબાવવાનો પ્રયાસ થશે તો અમે વૈકલ્પિક વ્યવસ્થાના માધ્યમથી પણ કાર્ડ ધારકોને દિવાળી પહેલાં જે આપવાનો જથ્થો આપવાનો થાય છે એ જથ્થો એને મળી રહેશે. અમદાવાદમાં થયેલ ઇસ્કોન બ્રિજ અકસ્માત મામલે તથ્ય પટેલના પિતાના જામીન મંજૂર થયા છે. હાઈકોર્ટે મેડિકલ સારવાર માટે તેમને જામીન આપ્યા છે. ગુજરાત નહીં છોડવાની શરતે તેમને જામીન આપવામાં આવે છે. પાસપોર્ટ હાઈકોર્ટમાં કરાવવા પડશે જમા. એટલે અત્યારે ઇસ્કોન બ્રિજ અકસ્માત સર્જાયો હતો તેમાં તથ્ય પટેલના જે પિતા છે પ્રજ્ઞેશ પટેલ તેઓ પણ જેલમાં કેદ છે અને તેમને જામીન માંગ્યા હતા અને તેમના જામીન મંજૂર થયા છે. મેડિકલ સારવાર માટે આ જામીન માંગવામાં આવ્યા હતા. હાઈકોર્ટે મેડિકલ સારવાર માટે તેમને જામીન આપ્યા છે, પરંતુ ગુજરાત નહીં છોડવાની શરતે તેમને જામીન આપવામાં આવ્યા છે. એ સાથે તેમના જે પાસપોર્ટ છે તે હાઈકોર્ટમાં જમા કરાવવા પડશે તેવી પણ શરત મૂકવામાં આવી છે અને આ જ શરતે તેમને જામીન આપવામાં આવ્યા છે. પ્રજ્ઞેશ પટેલની તબિયત ખરાબ હોવાના લીધે હાઈકોર્ટે મેડિકલ સારવાર માટે તેમને જામીન આપ્યા છે. તો ઇસ્કોન બ્રિજ અકસ્માત મામલે તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલ જે કે જેલમાં કેદ છે તેમના જામીન મંજૂર થયા છે.
ગુજરાતની તમામ પાલિકાઓમાં રખડતા ઢોરોનો ત્રાસ એટલી હદે વધ્યો છે કે આ ઢોરના કારણે કેટલાય લોકો પોતાના જીવ પણ ગુમાવી રહ્યા છે, જેની સામે વહીવટીતંત્ર રખડતા ઢોરોના નિકાલની કામગીરીમાં પાછા પડ્યા હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. અનેક રજૂઆત છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું, જેના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. આજે ફરી રખડતા ઢોરના કારણે દ્વારકાના ખંભાળિયામાં 85 વર્ષના વૃદ્ધ મહિલાને હાથમાં ફ્રેક્ચર આવ્યું હતું. ભચાણા રોડ નજીક 2 આખલાએ વૃદ્ધ મહિલાને અડફેટે લેતા મહિલાને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સાબરકાંઠા અમૂલ દ્વારા ઘીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આજથી 15 કિલોના ઘીના ડબ્બા ₹435 ઘટાડા અને 1 કિલો પર ₹29 ઘટાડો જોવા મળશે. અમૂલ ઘીના 15 કિલોના ડબ્બા પર 8 મહિના બાદ ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે સાબર ડેરી દ્વારા સાબરકાંઠામાં મંડળીઓ પર અમૂલ ઘીનું વેચાણ થાય છે, જો કે દિવાળીના પર્વને ધ્યાનમાં રાખીને સ્થાનિકોને રાહત મળે તે માટે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં અસામાજિક તત્વોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. રણછોડ નગરમાં શેરી 16-5માં ઘર પાસે પાર્ક થયેલી 3 કારના કાચ અસામાજિક તત્વોએ તોડી કાઢ્યા હતા. ઘટનાને લઈને રહેવાસીઓમાં ભારે ભય સાથે આતંક જોવા મળી રહ્યો છે. અમરેલીના રાજુલાના મોરંગીના 2 બાળકો ગુમ થયા હતા. ગુમ થયા બાદ બાળકોના શંકાસ્પદ હાલતમાં મૃતદેહો મળી આવતા ચકચાર મચી છે. બંને બાળકોને સામાન્ય ઈજાના નિશાન જોવા મળતા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. બંને મૃતદેહ શંકાસ્પદ જોવા મળતા ભાવનગર ફોરેન્સિક રિપોર્ટ માટે મોકલાયા હતા. 6 વર્ષના કૃણાલ વિજયભાઈ મકવાણા, 10 વર્ષના મીત વિજયભાઈ મકવાણાનો મૃતદેહ મળતા પરિવારમાં શોકની લાગણી જોવા મળી હતી. છોટાઉદેપુર નકલી કચેરી કૌભાંડ મામલામાં રોજ ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. કૌભાંડ બહાર આવનાર IAS સચિન કુમાર ખુદ નકલી કાર્યપાલક ઇન્જિનિયર સંદીપ રાજપૂત સાથે સ્થળ તપાસ માટે ફર્યા હતા. ત્યાં એક ઉદ્વહન સિંચાઈ યોજના હેઠળ લિફ્ટ ઇરિગેશનનું કામ કરવાનું હતું. તે સમયે IAS સચિન કુમાર પણ નકલી અધિકારીને સાચા અધિકારી માનતા હતા. જોકે જ્યારે આ પરંતુ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો ત્યારે ખુદ IAS પણ ચોંકી ગયા. જ્યારે સમગ્ર કૌભાંડ સામે આવ્યું ત્યારે કુભાણી ગામના લોકો પણ મુલાકાત દરમિયાન હાજર હતા અને તેઓ પણ આશ્ચર્યની લાગણી વ્યક્ત કરી રહ્યા હતા. મારું નામ રાઠવા રાકેશભાઈ રમેશભાઈ, જામલી ડોજુ ગ્રામ પંચાયત. મારા માતા સરપંચ છે રાઠવા સાકરીબેન, જેમાં અમારા કુંભાની જામલીડો ગ્રામ પંચાયતમાં કુંભાની ગ્રામ બોર્ડર વિલેજ યોજનામાં આવે છે, જેમાં ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત કુંભાની ગામમાંથી એક દરખાસ્ત મોકલવામાં આવી હતી છોટાદી પ્રાયોજના વહીવટદારમાં, જેમાં વહીવટ પ્રાયોજના વહીવટ દ્વારા સચિન કુમાર IAS દ્વારા છોટાઉદેપુર જિલ્લાના કુંભાની ગામે એમની મુલાકાત જે તે સ્થળ માટે સર્વે માટે કરવામાં આવી હતી. એમાં સાથે પ્રાયોજના વહીવટદારમાંથી 2-3 અધિકારીઓ હતા, ગ્રામજનો અને મારા મોટા ભાઈ એ હાજર હતા.
જેમાં પંચાયતમાંથી અમને કોઈ ઠરાવ કે લેટર કે કોઈ વહીવટી પ્રક્રિયા માટે અમારો સંપર્ક કરવામાં આવ્યો નથી. સુરતમાં વેસુમાં સુમન સેલાવાસમાં 17 વર્ષે કિશોર હર્ષ પરમાર રહેતો હતો. સુમન સેલાવાસમાંથી હર્ષ અચાનક નીચે પટકાતા લોકો દોડી આવ્યા હતા. હર્ષ અચાનક નીચે પટકાતા પરિવાર સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં હર્ષનું ટૂંકી સારવાર બાદ મોત નિપજ્યું હતું. હાલ મોતનું કારણ અકબંધ છે. ઘટનાની જાણ થતાં વેસુ પોલીસ અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસ બાદ મોતનું કારણ બહાર આવશે. આણંદના વલ્લભ વિદ્યાનગરમાં સેતુ ટ્રસ્ટ સ્કેટિંગ વિદ્યાર્થી એવા અગસ્ત્ય વાણંદે ગત વર્ષે 800 કિલોમીટર સ્કેટિંગ કરી હતી. આ વર્ષે તે ફરી આણંદથી નીકળી તારીખ 5/11/2023 રોજ રામેશ્વરમ રામ સેતુથી અયોધ્યા રામ મંદિર ધર્મ સેતુ યાત્રા કરવા જઈ રહ્યો છે. આ વર્ષે અંદાજિત 4200 કિલોમીટરની અદમ્ય સાહસ યાત્રાને બિરદાવવા અને તેને પ્રોત્સાહન આપવા અમૂલ ડેરી આણંદ ખાતેથી આણંદ અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલ દ્વારા ફ્લેગ ઓફ સ્કેટિંગ યાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. આ સ્કેટિંગ યાત્રા 80 દિવસ સુધી ચાલશે અને 22/1/2024 રોજ પૂર્ણ થશે. રોજ 70 થી 80 કિલોમીટર સ્કેટિંગ યાત્રા કાઢવામાં આવશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અમૂલ ડેરીના એમડી અમિત વ્યાસ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે સંપૂર્ણ યાત્રાનો ખર્ચ આણંદ અમૂલ ડેરી આપશે. જ્યારે રામ ભગવાનનું ભવ્ય રામ મંદિર બની રહ્યું છે, 22 જાન્યુઆરી તેનું નિર્માણ છે, તે નિમિત્તે હું જ્યારે રામ સેતુથી રામ મંદિર વનવાસ સમય છે જે રામ ભગવાનનો, તે જગ્યા પર 5/11/2023 રોજ સ્કેટિંગ યાત્રા શરૂ કરીને 21 જાન્યુઆરીના રોજ ત્યાં અયોધ્યામાં પહોંચીશ અને જ્યાં રામ ભગવાન રોકાયા હતા તે જગ્યાની માટી લઈને એક કળશમાં એકઠી કરીને તે કળશ હું રામ મંદિરમાં અર્પણ કરીશ. મારી 4500 કિલોમીટરની સ્કેટિંગ યાત્રા થશે. 80 દિવસની થશે યાત્રા. આજે ધર્મ સેતુ યાત્રા એટલે કે રામ સેતુથી અયોધ્યા સુધીનું યાત્રા છે, જેમાં આપણો આણંદનો યુવાન સ્કેટિંગ કરીને આટલી યાત્રા 4200 કિલોમીટર જેટલી યાત્રા સફર કરવાનો છે. તો આ પ્રસંગે અમે એને સ્પોન્સરશીપ આપી છે. અમારા દ્વારા અમૂલના સિમ્બોલને આ એરિયામાં પ્રસારિત કરશે અને એની યાત્રામાં જશે. પહેલાં એણે 1800 કિલોમીટરની યાત્રા કરી હતી અને આ વખતે 4200 કિલોમીટરની યાત્રા કરી રહ્યો છે. તો હું આ પ્રસંગે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આટલું મોટું સાહસ જો કરી રહ્યો હોય તેને ભગવાન એની તન મન ધનથી અને બધી રીતે એને સક્ષમ સાહસિકતા અને એની પાછળ અમે બધા છીએ અને ભગવાનના આશીર્વાદ પણ એની પાછળ છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો ગુજરાત ન્યૂઝ 7 ની સાથે. નમસ્કાર.